વેલકમ ટુ મોમ્સ એ ડોટર તક. તો આજે આપણે બનાવવાના છે ચોખાનું શાક. એના માટે અહીંયા ચોખા લીધા છે. હવે આ ચોખાને આપણે છે ને પાણીથી 2-3 વખત ધોઈને એને કુકરમાં આપણે બાફવા માટે મૂકી દઈશું. ઓકે, એની 2 થી 3 સીટી વાગી જાય એટલે આપણે ચેક કરી લઈશું. તો આપણા ભાત રેડી છે. હવે આ જ કુકરમાં આપણે ફ્લેમ ઓન કરીશું અને એમાં મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું. આપણે આ જ કુકરમાં શાક બનાવવાના છે તો એમાં જ આપણે બધા મસાલા એડ કરીશું. ધાણા જીરું એડ કર્યું છે, ગ્રીન મરચાંની પેસ્ટ છે, આદુ પીસ છે એમાં એ બી એડ કરી દઈશું. પછી એને સરખું મિક્સ કરી લઈશું. હવે આમાં છે ને આપણે ધીમે ધીમે કરીને એમાં છાશ એડ કરવાની છે. તો છાશ તમારે ઘરે બનાવેલી હોય તો એ પણ ચાલે, બહારથી લાવ્યા હોય તો એ પણ ચાલે. પછી એને સરખું મિક્સ કરી લેવાનું. એન્ડ હવે આપણે એમાં વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા વઘાર્યું લીધું છે. એમાં તેલ ગરમ કરીશું, એમાં રાઈ, જીરું, પછી મેથીના આખા દાણા હોય છે ને એ એડ કર્યા છે, પછી હિંગ એડ કરી છે અને મરચું. આટલો વઘાર લઈને આપણે આને આપણા શાકમાં એડ કરી દઈશું. એડ કરીને સરસથી એને મિક્સ કરી લઈશું. એન્ડ પછી એને એમનેમ જ આપણે ચડવા દેવાનું છે. 5 થી 10 મિનિટ સુધી માટે આપણે એને ચડવા દઈશું અને પછી એમાં લીલા ધાણા એડ કરીશું. એન્ડ પછી સર્વ કરી લઈશું. તો બસ ધેટ્સ ઇટ, રેડી છે આપણું ચોખાનું શાક. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.